સાહિત્ય અને સંસ્કૃતિનો સંગમ કરાવતી ચેનલ એટલે કે સૌરાષ્ટ્રની રસધારા યુટ્યુબ ચેનલ. અમે આ ચેનલના માધ્યમથી આપની સમક્ષ ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા છે. અમારી ચેનલનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે લોકો આપણા સાંસ્કૃતિક વારસાને જે દિન પ્રતિદિન ભૂલતા જઈ રહ્યા છે, તો એના માટે અમે એક નવી પહેલ શરૂ કરવા જઈ રહ્યા છે કે જેનાથી લોકો આપણા સાંસ્કૃતિક વારસા સાથે કાર્યરત રહે. હું છું ભાવના બારડ, આપની સમક્ષ આપણી નજરે સાંસ્કૃતિક વારસાનો વાર્તાલાપ કાર્યક્રમ રજૂ કરવા જઈ રહ્યા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ અને એમાં પણ જો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્ર એ વીરો, સપૂતો, સંતો અને મહંતોની ભૂમિ માનવામાં આવે છે. સૌરાષ્ટ્રનું ખમીર એટલે કે ક્યાંય પાછું ન પડે, જે આજકાલથી નહીં પણ આદિ અનાદિકાળથી ચાલતી આવતી એક પરંપરા છે. આ પરંપરાને જાળવી રાખવી અને એનું જતન કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. આપણા દેશોની અંદર ઘણા દેવો, સંતો, મહંતો, દેવીઓ, મહાત્માઓ થઈ ચૂક્યા છે કે જેને આજ સુધી આપણે લોકો ભૂલી શક્યા નથી. અને ઘણા એવા પણ લોકો છે કે જે આપણા સાંસ્કૃતિક વારસો છે એ લુપ્ત ન થઈ જાય તેના માટે હંમેશા ચિંતા કરતા હોય છે. એ પછી ચિંતા કઠપૂતળીની રમતોની હોય કે નાટક હોય, કીર્તન હોય કે ભક્તિના કોઈ પણ ગીતો હોય કે રામા મંડળી હોય કે કાનુડા સાથેની કાનગોપીને વાર્તાલાપ. એમના જે અમારા સાથી કલાકારો છે, અમારા સાથી કલાકારો તો એવા કાનજી મહારાજના પાત્રમાં અમારે કેશોદ ગામથી હિતેશભાઈ ખુટ જેવો પટેલ છે અને રાધાજીના પાત્રમાં ગોંડલ તાલુકાનું ગોમટા ગામ અને જિગ્નેશભાઈ મકવાણા એવા બીજા ગોપીના પાત્રમાં છે જે તાલાળા તાલુકાનું રમરેચી ગામ અને મનસુખભાઈ મજેઠિયા અને જે અમારા સુરશ્યામ ગ્રુપની અંદર જે ગોરારાસ રજૂ કરે છે એવા અમારે કેશોદ તાલુકાનું દીવરાણા ગામ અને અતુલભાઈ ભરડા અને એવી જ રીતે જે અમને સંગીતમાં સહકાર આપે છે એવા અમારે હાર્મોનિક વાદક જે પેટીના સુર લેવા છે એવા જગદીશભાઈ આહિર કેશોદ તાલુકાનું અખોદર ગામના છે, જગદીશભાઈ પીઠિયા. એવી જ રીતે અમારે બેન્જો માસ્ટર જોકે માંગરોળ તાલુકાનું લોહિત ગામ અને હરદાસભાઈ સુવા એવા અમારા બીજા બેન્જો માસ્ટર જે કેશોદ તાલુકાનું નાની ઘસારી ગામ અને નિલેશભાઈ હરિયા અને જોકે અનિવાર્ય સંજોગે આ ઇન્ટરવ્યુમાં જે હાજરી નથી આપી કે એવા અમારા જે અમને જે બધાને ખૂબ સરસ મજાનું રમાડે એવા અમારા ઉસ્તાદ ઉપલેટા તાલુકાનું કોલકી ગામ અને ડેનિશભાઈ તિલાવત જે બાવાજીના દીકરા છે એ અમારા ઉસ્તાદ છે પણ અત્યારે અનિવાર્ય સંજોગે હાજરી નથી આપી ગયા, એ પણ અમારી ટીમમાં સામેલ છે. એવા જ બીજા અમારા મેઇન ગોપીના પાત્રમાં જે ઉપલેટા તાલુકાનું કોલકી ગામ અને બટુકભાઈ નકુમ એ પણ અમારી ટીમના જ મેમ્બર છે, એ પણ અનિવાર્ય સંજોગે હાજરી આપીને આ અમારું આ પ્રકારનું અને જે કંઈ આ કલાકારો છે અમારું સુરશ્યામ ગ્રુપ છે અને એમાં જે જોકે અમારે અત્યારે જે બે બેન્જો માસ્ટરના નામ લીધા તો હરદાસભાઈ હોય, હરદાસભાઈને જો કંઈ ડૉક્ટર મહાદેવ પ્રસાદ ભેગા કથામાં પણ જાય છે તો એની ગેરહાજરીમાં અમારે કેશોદના તાલુકાનું ગાહરી ગામના નિલેશભાઈ હરિયા હોય, પછી અમારે જેમ અતુલભાઈ ગોરારાસ કરે અતુલભાઈની અનિવાર્ય સંજોગે ક્યાંય ગેરહાજરી હોય તો જે રાધાજીનું પાત્ર લે છે જિજ્ઞેશભાઈ મકવાણા એ પણ ગોરારાસ રજૂ કરે છે. આ અમારું સુરશ્યામ ગ્રુપ છે અને સુરશ્યામ ગ્રુપ એટલા માટે કે જે અમારું નીચેનું સંગીત છે અમારો સુર છે અને શ્યામ કાયમી અમારી હારે છે એટલે અમે એને અનુલક્ષીને અમારા ગ્રુપનું નામ સુર શ્યામ રાખ્યું છે કે સુર અમારા જે નીચે સાજિંદા છે જે અમને સુરની સંગત આપે છે અને શ્યામ ભગવાન કાળીઓ ઠાકર કાયમી અમારી ભેગો છે એટલે અમે સુર શ્યામ ગ્રુપ રાખ્યું છે. સુરશ્યામ ગ્રુપ છે એ કેટલા વર્ષથી છે આ ક્ષેત્રમાં છે? જોકે સુરશ્યામ ગ્રુપ તો આમ તો અમે જે આ નામથી ચાલુ કર્યું છે એ મારું પોતાનું ગ્રુપ જે મેં મારા નામથી ચાલુ કર્યું છે સુરશ્યામ ગ્રુપ એના અંદાજે 7-8 વર્ષ થયા છે. 7-8 વર્ષ થયા અમારું આ સુરશ્યામ ગ્રુપ નામથી આ કાનગોપી મંડળ હાલે છે. હવે અહીંયા તમે બધા જ ઉપસ્થિત છો, તમારા ગ્રુપના ઘણા સભ્યો છે, અમુકને બાદ કરતા તો તમને લોકોને મન ગમતું એક કીર્તનની કડી થઈ જાય? જો કે કીર્તનને ગાવા જાય તો ઘણો સમય નીકળી જાય પણ
હું મારા તમામ સાથી કલાકારોને વિનંતી કરીશ કે બધાએ, જો કે સાજિંદા સિવાય એક પેટી માસ્ટર, કારણ કે બેંજો માસ્ટર એને તો ખાલી વગાડવાનું હોય, પણ ગોપીઓ બે, રાધાજી, ભગવાન અને હું અને પેટી માસ્ટર, જો કે કીર્તન ગાવા જાય તો સમય ઘણો નીકળી જાય બધાને, એક પણ બધાએ એક એક અલગ અલગ ભગવાન કૃષ્ણને લગતા, કોઈ ગોપીઓને લગતા એક એક દુવાની રમઝટ બોલાવશે અમારું સુરશ્યામ ગ્રુપ. હા, તો આપણે પહેલાં ભગવાનથી શરૂઆત કરીએ, ભગવાન પછી રાધાજી પછી ગોપી પછી ગોપી પછી પેટી માસ્તર ને છેલ્લે સુખાનજી. નાનપણમાં રાધા ભેગા રમતા અને ભેળા ગાતા મધુરા ગીત, એ પણ આ તો પુરાવ ભવની પ્રીત. એ તું કા ભૂલી ગઈ રાણી રાધા, એ તો આ માધવ કુળ નો માનવો અને આહીર આહીર કુળ ની જ જાન, પણ પરણે રાણી રુક્ષ્મણી, અરે એને તોરણ આવ્યા ભગવાન. એ આજ તમારી વાસળીએ જીરે, આજ તમારી વાસળીએ વલુભતી અને નવલખ ધેનું મારાય ના, પણ હરિવર હરિવર ફેરનહારજી, અરે તું તો સુમન લેતો આશરદ પૂનમની રાતડી ને વડી ચાંદો તડો આગા, અરે સરખે સરખી સાહે લડી, અરે રે તો રોમવાન શરીરા સતભમન સુરમા તને કડવા, એ બોલી ખૂબ જાના હું કલવડા, ઠાકર ઠાકર હતો તું આવ ઠોઠ પલે, એ જદી લખીને એ લખીને આપતો હું નોટ રે, અરે અરે આવું સુદામો અને તું સાંભળો ભગવાન. જય દ્વારકાધીશ. અમે આ વાર્તાલાપની શરૂઆત સૌ પ્રથમ ઘણી બધી આપણી સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે એમાંની એક સંસ્કૃતિ એટલે કે કાનગોપી મંડળી એની સાથે શરૂઆત કરવા જઈ રહ્યા છે, કે જે ઘણા વર્ષોથી આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર કાર્યરત છે. ઘેડ વિસ્તારની ખૂબ જ પ્રચલિત અને નામના મેળવેલી જગદીશભાઈ ટીકરવાળા ના નામથી પણ ઉભરી આવેલી છે અને સુરશ્યામ કાનગોપી મંડળી સાથે સૌ પ્રથમ અમે અમારો સંવાદ શરૂ કરીશું. અમારી સૌરાષ્ટ્રની રસધારા યુટ્યુબ ચેનલ સુરશ્યામ ગ્રુપના બધા જ સભ્યોને દિલથી આ વાર્તાલાપની અંદર શાબ્દિક રીતે આવકાર્ય છે. કોઈ પણ વ્યક્તિની સફળતા માટે એના સાથીદારની જરૂર હર હંમેશ માટે હોય છે, તો આ મંડળીમાં શ્રીકૃષ્ણના પરમ મિત્ર તરીકેનું પાત્ર ભજવનાર જગદીશભાઈ, કે જે કાનગોપી મંડળીમાં સુખનજીનું પાત્ર હુબહુ ભજવેલ છે તેવા હોનહાર કલાકાર જગદીશભાઈ, સૌ પ્રથમ તમને આ વાર્તાલાપની અંદર હું આવકારીશ. જગદીશભાઈ, આપના પાસેથી ઘણું બધું અમે જાણવા માંગીએ છીએ કે આપનું બાળપણ કેવી રીતે વીતેલું છે, કેવી રીતે આપ આ ક્ષેત્રમાં આવેલા છો, પણ એની પહેલા હું આપણા અમારા પ્રેક્ષકોને કાનગોપી મંડળીનો સાચો ભાવ છે તમારા શબ્દો દ્વારા જણાવવા માંગીશ, કે જેથી છે
આપણો સાંસ્કૃતિક વારસો છે જેને દિન પ્રતિદિન લોકો ભૂલતા જઈ રહ્યા છે, અને એ શું છે એ જાણે પણ અને ઓળખે પણ. જોકે આ કાનગોપી કૃષ્ણ લીલા જેને આપણે ભારતીય સંસ્કૃતિ, કાનગોપી કૃષ્ણ લીલા ભારતીય સંસ્કૃતિનો એક અહેમ હિસ્સો છે. અને આ સંસ્કૃતિ કે જે ભગવાને રચેલી કૃષ્ણ લીલા કે જેમાં ભગવાન હજારો વર્ષો પહેલાં જે લીલા ગોકુળ મથુરામાં ભજવી ગયા છે, એ નિમિત્તે એને બતાવવા માટે અમારા આ કાનગોપીના કલાકારો કે આપણી સંસ્કૃતિ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, તો આને જાગૃત રાખવા માટે કૃષ્ણ લીલા એટલે જે ભગવાને જે લીલા રજૂ કરી હતી ગોકુળ મથુરામાં, એમાં જે ગોપીઓનો ભગવાન પ્રત્યેનો પ્રેમ હતો, અને એ કૃષ્ણ લીલા અમે અમારા પાત્રો દ્વારા માણસોને સમજાવવા માગીએ છીએ અને રજૂ કરીએ છીએ. સાચો અર્થ તો કૃષ્ણ લીલાનો એ કે ભગવાન કૃષ્ણનો ગોપી પ્રત્યેનો જે ભાવ છે એ આ લીલાની અંદર સંપૂર્ણ રીતે વર્ણવવામાં આવે છે અને લોકો સુધી પહોંચાડવામાં આવે છે. તમે કહેલું કે ભાઈ કાનગોપી મંડળી છે એ કાનુડાને રીઝવવા માટે છે, ગોપીઓ લીલા કરે છે, પણ જગદીશભાઈ ઘણા બધા પ્રેક્ષકો છે એ કાનગોપી મંડળીમાં આવે છે, શરૂઆતમાં થોડું ઘણું જોઈ અને પછી જતા રહે છે, તો તમે જે રજૂઆત કરો છો એ શરૂથી લઈને અંત સુધીની કેવી હોય એ પ્રેક્ષકોને જણાવજો. જોકે આ કાનગોપી કૃષ્ણ લીલા જ્યારે શરૂઆત થાય છે ત્યારે અમે લોકો જે તે સ્થળ ઉપર જ્યાં કંઈ કાર્યક્રમ હોય ત્યાં પહેલાં પહોંચીએ છીએ. પછી અમે જ્યારે તૈયાર થતા હોય અને અમે જે ભગવાનના પાત્રમાં અને સુખાનજીના પાત્રમાં ગોપીના પાત્રમાં અમે જે તૈયાર થઈ કમ્પ્લીટ થઈ જાય ત્યારે બધા જે પ્રેક્ષકો છે એની સંપૂર્ણ હાજરી થઈ જાય, એટલે અમારા સાજિંદા મિત્રો જેવા કે તબલસિંહ, બેન્જો વાદક, પછી ઉસ્તાદ, પછી પેટી માસ્ટર, એ એવું વાતાવરણ ઊભું કરે કે જે ખરા અર્થમાં ભગવાન કૃષ્ણને જે દ્વારિકાથી રાસલીલા કરવા માટે બોલાવતા હોય એવું આમંત્રણ આપતા હોય એવા કૃષ્ણ પદ રજૂ કરે, એની રજૂઆત ચાલુ હોય કે ભગવાન કનૈયાને આવકારતા હોય ને એને બોલાવતા હોય ત્યારે પ્રથમ વખત આ કૃષ્ણ લીલાની અંદર મારી એટલે કે સુખાનજી, કૃષ્ણ ભગવાનના પરમ મિત્ર જેને સુદામાનું ઉપમા આપવામાં આવે છે, એવા સુખાનજી અને ભગવાન શ્રી કૃષ્ણને એન્ટ્રી થાય છે. એન્ટ્રી થઈ ગઈ બે બંનેની પછી અમે લોકો જે કંઈ કાર્યક્રમ હોય કે જેને લાભાર્થે હોય એનું પહેલાં થોડુંક વર્ણન કરીએ, પછી ભગવાન દ્વારકાધીશની જે બોલી કૃષ્ણ પરમાત્માને વંદન કરી અને પહેલું જ અમારું કીર્તન શરૂ કરે છે સુખાનજી કે આવે આવે હો નંદજીનો લાલ કનૈયો, ત્યારબાદ ભગવાન એનું ગીતની જે કડી હોય પૂર્ણ કરે છે કે રાસધારી કનૈયો રમતો આવે, એ ભગવાનનું કીર્તન પૂરું થઈ ગયા બાદ જ્યારે સુખાનજી ભગવાનને કહે છે કે ભગવાન એકલું એકલું લાગે ને વ્રજમાં હોરવતું નથી ને આપણે બંને એકલા રાસને રમી શકીએ, પછી ભગવાન કહે કે આપણે એકલાને રાસ રમવાનું નથી પણ આપણી હારે રાધા ગોપીજનો પણ રાસ રમવા માટે પધારવાના છે, તો એ રાધા ગોપીજનોને રાસ રમવા માટે બોલાવવા માટે એમાં અમારું હાંસી આવે કેવી રીતે બોલાવવા જવા, કેવી રીતે ગોપીઓને તેડવા જવા. પછી સુખાનજીને ભગવાન કહે છે કે ભાઈ હું ગોપીઓને બોલાવવા માટેનો કાગળ લખી દઉં અને મારી બંસરીના એવા સૂર રેલાવું કે ગોપીઓ પોતાનું ઘરનું કામકાજ પડતું મૂકી અને એ અહીં રાસ રમવા માટે પધારે. પછી ભગવાન કાગળીઓ લખે ગોપીઓને અને સુખાનજી એટલે કે મારે ગોપીઓને બોલાવવા જવાનું, ત્યારબાદ ગોપીજનોની એન્ટ્રી થાય. ગોપીજનોની એન્ટ્રી થાય એટલે જેમ આપણી ઘેરે મહેમાન પધારતા હોય એમ ગોપીજનો અહીં પધારે, એટલે એને પહેલાં જય શ્રી કૃષ્ણ એને દંડવત પ્રણામ કરી અને પછી ત્યારબાદ ગોપીજનોનો કીર્તનનો રાઉન્ડ ચાલુ થાય. ગોપીજનોનો કીર્તન રાઉન્ડ પૂર્ણ થઈ ગયા બાદ એક સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણની ઝાંખી કે ભગવાન દ્વારકાધીશ જે પરિવારને આંગણે કાર્યક્રમ હોય કે જે ગામમાં કાર્યક્રમ હોય જ્યાં ભગવાન દ્વારકાધીશ એની લીલા કરવા માટે પધાર્યા હોય, તો બધા સમૂહમાં જે કંઈ આયોજકો હોય, જે કંઈ મહેમાનો હોય, જે કંઈ ગામજનો, એ બધાએ વતી ભગવાન શ્રી કૃષ્ણને આવકારવા માટે એની આરતી ઉતારવામાં આવે, ભગવાનને ફૂલથી વધાવ, એને કહેવામાં આવે છે ઝાંખી લીલા કે જે ભગવાન કૃષ્ણ પરમાત્માની ઝાંખી લીલા. એ ઝાંખી લીલાનો કાર્યક્રમ પૂર્ણ થઈ ગયા બાદ કે અત્યારે જો કે બહુ ફેવરિટ જે કાર્યક્રમ છે ગોરા રાસ, કે વગર ઈંધોણીએ પાણી ભરેલો ગોળો લઈ અને એમાં સરસ મજાની કલા પણ નિહાળવામાં આવે અને ગોરા રાસ નિમિત્તે થોડુંક કોઈ પણ જાતનું ફંડ એકઠું કરવામાં એવી ગોરા રાસની લીલા આવે છે. અને એ લીલાનું વર્ણન જો કે ગોરા રાસના જ કલાકાર અમારી ટીમના જે અતુલભાઈ છે એ વિગતવાર આપણી સમક્ષ રજૂ કરશે. એ ગોરા રાસ પૂર્ણ થઈ ગયા બાદ કે જેને કૃષ્ણ લીલાનું હૃદય ગણવામાં આવે અને ભાગવત ગીતાના 10મા સ્કંદની અંદર જે લીલા વર્ણવવામાં આવી છે એ દાણ લીલા. જોકે અત્યારે સમયના અભાવે અમે પણ ઘણી જગ્યાએ આ લીલા રજૂ નથી કરી શક્યા, પણ ખરેખર આખી કૃષ્ણ લીલાનો જે નિચોડ હોય
કે જેને નિચોડ કહેવામાં આવે, જેને આખી કૃષ્ણ લીલાનો અહેમ ઈચ્છો કહેવામાં આવે એવી દાન લીલા, જે ગોકુળના મયારા, કે આપણે જેમ બૈરાઓ સવારના પોરમાં ગાયું ભેંસુને દોઈ એને વલોણું કરે છે, એવી સરસ મજાની ભગવાન કૃષ્ણની દાન લીલા કે જે ગોકુળના મયારા મય લઈને નીકળે, એમાં અમારું હાંસી આવે કે ભાઈ ભગવાનને હું વિનંતી કરું, આપણે આને લૂંટી લેવાના છે અને આને જવા નથી દેવાના. જે કંસ રાજાના વખતમાં લૂંટતા અને ભગવાન માખણ ચોરતા, એ માખણ ચોરીની લીલા એટલે કે દાન લીલા, અને ખૂબ સરસ મજાની એમાં ભગવાનની અને ગોપીઓની રગજગ થાય છે. ભગવાન એની ગોરી ફોડી નાખે, એના મય લૂંટી લે, એ ગોપીઓ જઈને માતા જશોદાને ફરિયાદ કરે, એવી સરસ મજાની કે જેને અમારી ભાષામાં, સુખાનજીની ભાષામાં કહેવામાં કે બઘડાતી બોલાવતી લીલા એટલે દાન લીલા, કે એમાં ગોપી અને ભગવાનનો વાત થાય, એની જપાજપી થાય, ભગવાન એના મટકા ફોડી નાખે, મય ઢોળી નાખે, લૂંટી અને ગોવાળિયાઓ અને ભગવાન એ માખણ મિશ્રી ખાઈ જાય છે. પછી ગોપીઓ ફરિયાદ કરવા જાય, પછી ત્યાર પછીની લીલા આવે મય વલોણા લીલા, એટલે કે એમાં ગોપીઓ જઈ અને માતા જશોદાને ફરિયાદ કરે કે માં તમારો નટખટ કાનો અને એના ગોવાળિયો રોજ અમારું માખણ લૂંટીને ખાઈ જાય છે. પછી માતા જશોદા લાકડી લઈ અને જે કાનુડાને ખીજાવવા માટે મારવા માટે, એના પણ પદ કીર્તન અલગ અલગ હોય કે જે જશોદા માતાજી કનૈયાને ખીજાય છે, પછી કનૈયો કહે છે કે મૈયા મેં નહીં માખણ ખાયો, મૈયા મોરી મેં, ગોપીઓ જૂઠું બોલે છે. એ મય લીલા, મય વલોણા લીલા કે જેમાં ગોપીઓ સાજ પહેરવે, ભગવાન એની ગોરી ફોડ નાખે, પછી ગોપીઓ પુરાવા રૂપે ભગવાન અને સુખાનજીને ફોહલાવી માખણનું બાનું દે કે આવો મિશ્રી ખવડાવે, એમ કરીને જે ગોપીઓ ભગવાન અને કૃષ્ણને અને સુખાનજીને બાંધી દે છે, પછી જશોદામાને પ્રૂફ તરીકે બતાવે છે. તો જશોદામાનો લાડકડો લાલો હતો એ એને સ્વીકારે નહીં, એવી સરસ મજાની બહુ ભક્તિમય અને આપણા સંસ્કૃતિને ઉજાગર કરતી લીલા એટલે કે દાન લીલા. આ દાન લીલા ત્યારબાદ જોકે પેટી માસ્તર અને બેજો માસ્તર તબલસી દ્વારા રામગીરી પ્રભાત્યા, અને ત્યારબાદ સમૂહ રાસ, જે આ કૃષ્ણ લીલાની પૂર્ણાહુતિ નિમિત્તે જે સમૂહ રાસ કરવામાં આવે છે, જે કંઈ આયોજકો હોય એને ભગવાન અને રાધાજીએ જેમ ગોકુળમાં, વ્રજમાં, વૃંદાવનમાં રાસ રમાય તેમ રાસ રમાડવામાં. આ રીતનો અમારો જોકે 10 વાગ્યાથી લઈ અને 5:30 વાગ્યા સુધીનો આખો કાર્યક્રમ હોય, એમાં અલગ અલગ લીલાઓ આવે, આ રીતની આખી રાતનો કાર્યક્રમ અમે રજૂ કરીએ છીએ. તો અત્યારે જોવા જઈએ તો દાન લીલા તમે ખૂબ ઓછી રીતથી રજૂ કરી શકો છો, કેમ કે લોકોને ખ્યાલ જ નથી કે બધા એવું જ માને છે કે ગોરા રાસ થઈ જાય એના પછી સામૂહિક રાસ હોય છે, કેમ કે લોકો જોતા નથી તો તમે રજૂઆત જ ના કરી શકો. બરાબર. તો પ્રેક્ષકોને ખાસ જણાવવા માંગીશ કે દાન લીલા છે એ પણ એક કાનગોપી મંડળીનો ભાગ છે, અને એ છે આપણે લોકોને, ઘણા બધા લોકોને એનો ખ્યાલ પણ હશે નહીં. જગદીશભાઈ, હવે સંગીત સાથે તમે અવનવા કીર્તન છે એનું ગાયન કરો છો, તો આ કીર્તન છે સાચા અર્થમાં કોને અર્પણ કરવામાં આવે છે? જોકે અમારા આખી રાત દરમિયાન જે અમારો જે કંઈ આખી રાત કૃષ્ણ લીલાનો કાર્યક્રમ હાલે, એમાં અમારો મુખ્ય હેતુ કે જે અમે કીર્તન સંગીતમાં તાલમાં સૂર સાથે જે ગાઈએ છીએ, એ ખરેખર તો ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરતા પદો હોય, પછી ગોપીઓ ગાતી હોય, સુખાનજી ગાતો હોય કે પેટી માસ્તર ગાતો હોય, કૃષ્ણ લીલાની અંદર તમામે તમામ જે અષ્ટ સખાઓના કીર્તન લખેલ, જે સુરદાસ પ્રભુના કીર્તન લખેલ છે, જે ભગવાનને અર્પણ કરવા માટે, ભગવાનને ચરણોમાં અર્પિત કરવા માટે, અને ભગવાન કાળીયો ઠાકર એના કાયમી માટે અમને ગુણગાન ગાવા દે આવીને આવી રીતે, એવા માટે અમે જે કંઈ કીર્તનો છે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરવા માટે રજૂ કરીએ છીએ. જગદીશભાઈ, તમે જે આ કાનગોપી મંડળની રજૂઆત હોય છે એના માટે કોઈ ચોક્કસ સમય નિર્ધારિત હોય છે? કેમ કે વધારે પડતું લોકો એવું માને છે કે કાનગોપી મંડળીની રજૂઆત સાંજના સમયે જ હોય છે, તો એ પ્રેક્ષકોને આપ જણાવો. ના, એવું નથી. જોકે કાનગોપીની મંડળીના અમે ઘણા કાર્યક્રમો કર્યા છે, પણ મોટાભાગના કાર્યક્રમ સાંજના સમયના હોય, એનો મતલબ કે સાંજે બધા લોકો ફ્રી હોય, પછી જે કંઈ આપણા દિવસના જે કંઈ બીજા વ્યવહારિક કાર્યક્રમો હોય, દાખલા તરીકે આપણે લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, એ આપણા વ્યવહારિક દિવસના જે કાર્યક્રમો હોય પૂર્ણ થઈ ગયા બાદ સાંજે ફ્રી ટાઈમમાં હોય, પણ એવું નથી, જરૂરી નથી કે આ કાર્યક્રમ સાંજે જ થઈ શકે. અમે ઘણી જગ્યાએ, જો કે આ જામનગર સાઈડમાં જે અમે જઈએ છીએ કાનગોપી કૃષ્ણ લીલા રજૂ કરવા, તો ત્યાં એ લોકો એવી રીતના કાર્યક્રમ કરે કે સવારના 5 વાગે કાનગોપીનો કાર્યક્રમની શરૂઆત થાય, અને માનો કે આખા ગામનું બપોરે જમણવાર હોય, તો જેમ અમે કાર્યક્રમ શરૂઆત કરી તો એમ માણસોની આવક વધતી જાય, પછી
જઈને બપોરના 12 વાગ્યા સુધી બધા કૃષ્ણ લીલાની મજા માણે અને બપોરે જમી અને બધા વિખૂટ પડી. જોકે મેં એવા ઘણા પ્રોગ્રામ કર્યા છે કે જે માતાજીના મંદિરની અંદર જે સપ્તાહ હોય દેવી ભાગવત, તો ત્યાં પણ એવા કાર્યક્રમ હોય કે કથાનો વિરામ હોય 12 થી 3, તો અમે લોકો સવારના ત્યાં પહોંચી જઈ અને જ્યારે કથાનો વિરામ થાય એટલે 12 વાગે વિરામ થાય એટલે અમારી મંડળી ચાલુ થાય અને 3 વાગે કથાની શરૂઆત થાય તો અમારી મંડળી બંધ થાય. કારણ કે આ કાર્યક્રમ એવો છે કે 2 કલાકે આપી શકાય, 7 કલાકે આપી શકાય, 6 કલાકે આપી શકાય, કદાચ આખી રાતને બીજે દી બપોર સુધી આપવો હોય ને તો આમાં ખૂટે નહીં એટલી બધી આમાં લીલા હોય. એટલે એવું નથી જરૂરી કે રાતના સમયે, દિવસના સમયે પણ આ કાર્યક્રમ થઈ શકે. લગ્ન પ્રસંગમાં કઈ કાર્યક્રમ હોય, અમે અમદાવાદ એવા કાર્યક્રમ કરેલા છે કે સાંજના 7 થી રાતના 11 વાગ્યા સુધી, કારણ કે સવારના 8 થી બપોરના 1 વાગ્યા સુધી ગમે ત્યારે આ કાર્યક્રમ રાખી શકે. પણ વધારેમાં વધારે રાતનો સમય, કારણ કે અમારા મેકઅપ અમારું જે ડેકોરેશન હોય રાતમાં ખીલી ઉઠે એટલા માટે વધારે લોકો રાતનો સમય પસંદ કરે. અત્યારના સમયમાં ટાઈમ મેનેજમેન્ટ કે લોકો છે બરોબર છે, સ્કૂલોની અંદર કોલેજોની અંદર છે જે ટાઈમ મેનેજમેન્ટનો સિદ્ધાંત શીખવાડે છે, પણ આપણો કાનુડો છે એ ટાઈમ મેનેજમેન્ટનું છે સિદ્ધાંત ઘણા સમયથી આપણે શીખવાડીને ગયો છે. જગદીશભાઈ, હિન્દુ સંસ્કૃતિની અંદર જેટલા તહેવારો આવે એ તમામ તહેવારોમાં હોય, પણ વધારે પડતો અમારા કાનગોપીનો કાર્યક્રમ ચૈત્ર અને વૈશાખ 2 મહિના વધારે હોય, કારણ કે એમાં કોઈ સપ્તાહ્યુ હોય, કોઈ આયોજનો થતા હોય. ચૈત્ર વૈશાખ એટલે આપણે ખેડૂત માટે અને તમામ ધંધાર્થી માટે થોડો ફ્રી ટાઈમ હોય, ચૈત્ર વૈશાખમાં વધારે પ્રોગ્રામ હોય. તદુપરાંત જે આપણે ગણપતિ ઉત્સવ આવે તો ગણપતિ ઉત્સવમાં જે 14 દિવસના ગણપતિ હોય તો 14 દિવસ અમારા કાર્યક્રમ હોય. પછી નવરાત્રિ હોય કે જે આપણે ગામડે ગામડે નાની નાની ગરબીઓ થતી હોય, અને જે દીકરીઓ માટે ફંડ એકઠું કરવું હોય તો ત્યાં પણ 9-9 દી કે 10-10 દી નવરાત્રિના પણ અમારા કાર્યક્રમ હોય. પછી જે ભગવાનનો જન્મદિવસ આવે કે સાયતમ માઠમ, એ તો ભગવાન કનૈયાનો જન્મદિવસ છે, એ સાયતમ માઠમ ઉપર પણ કાર્યક્રમો હોય. આઠમના દિવસે તો ચોક્કસ, જો કે આઠમના દિવસે તો ગોંડલ અમે દર વખતે લગભગ છેલ્લા 10 વર્ષથી આ ગોંડલ જાય છે, બહુ આબેહૂબ જ્યાં જન્માષ્ટમી ઉજવવામાં આવે કે એક એક નાકે નાકે કૃષ્ણ લીલા હોય, આ આખી નાકે નાકે તમામ મંડળીઓ ગોંડલની અંદર હોય. હા, જેટલી મંડળી હોય બધી મંડળી ગોંડલ હોય, અને એવી ભવ્ય રીતે ઉજવે, કારણ કે ત્યાં અલગ અલગ ગ્રુપ હોય કે ભાઈ આ ગ્રુપ પછી એ લોકો ભગવાનની રથયાત્રા કાઢે છે, એમાં કોઈ આખી રામાયણ તૈયાર કરીને રાખે છે, કોઈ આખી ગીતાજીનું બધું વર્ણન કરીને, પછી રાતના કાનગોપી હોય એમાં દર વર્ષે એ લોકો એક વખત વર્ષમાં કોઈ અન્નક્ષેત્ર માટે ફાળો કરે, કોઈ ગૌ માતા માટે ફાળો કરે. પણ તદુપરાંત પછી જ્યારે દિવાળીનો મહિનો હોય તો આપણા જે છોકરા કે આપણા જે બાળકો હોય, ગામના યુવાનો હોય જે બહાર નોકરી કરતા હોય અને રજાના દિવસોમાં જે દિવાળીના વેકેશનમાં આવે, તો અમુક ગામ સમૂહ આયોજન થતા હોય દિવાળીના લગભગ 8-10 દિવસ એક ધારા અમારે પ્રોગ્રામ, તો આવી રીતે વધારે પડતા તો ચૈત્ર વિશાખ. બાકી આપણા હિન્દુ સંસ્કૃતિના તમામ ધાર્મિક તહેવારોમાં, તમામ ધાર્મિક પ્રસંગોમાં આ કાર્યક્રમ હોય. તો સૌથી વધારે છે એ એવું માનવામાં આવે છે, પ્રેક્ષકો એવું થોડુંક માને છે કે ગૌશાળાના લાભાર્થે કાનગોપી મંડળીની રજૂઆત થતી હોય છે, પણ એ વાત અત્યારે તમે જે કીધું છે એના પ્રમાણે એવું નથી કે ખાલી કાનગોપી મંડળી ગૌશાળા માટે નહીં, બીજા ઘણા બધા હેતુ માટે થાય છે, તો એ હેતુ જણાવશો. જોકે જાજા ભાગની કૃષ્ણ લીલા, જોકે પહેલાં આપણે જૂનવાણી ગામડા ગામની અંદર નાની નાની કીર્તન મંડળીઓ હતી કે ગામના 8-10 યુવાનો ભેગા મળી આવો સાંસ્કૃતિક કાર્યક્રમ આજુબાજુના ગામડામાં, ત્યાં જોકે કોઈ કલાકાર ન હોય તો આજુબાજુના ગામમાં જાય અને જે ફંડ આવે એ ગૌશાળામાં આપી દે એના ગામના જે તે ગામમાં. એ પણ અત્યારે એવું છે કે એવું પરમિનેન્ટ નથી કે ગૌ માતા માટે, જોકે ગૌશાળાની વધારેમાં વધારે ગૌ માતાને લાભાર્થે મંડળી થતી હોય. પહેલાં મંડપ મેળામાં અને ક્યાંય મેળો હોય તો ત્યાં એક ગામની મંડળી ગઈ હોય, ત્યાં આખી રાત રમે ને જે ફંડ ભેગું થાય ગૌશાળામાં આપે. પણ એવું નથી કે ગૌશાળા માટે જ હોય એવું નહીં, જોકે અમે ઘણા એવા કાર્યક્રમો કર્યા કે ક્યાંય પણ કોઈ પણ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન હોય અને એમના માટે જે પબ્લિક છે, જોકે સમૂહ લગ્ન હોય ત્યાં જાજા ભાગની પબ્લિક ભેગી થતી હોય ઘણી પબ્લિક, તો એ પબ્લિકને સાચવવા માટે કે આખી રાત પબ્લિક બેસી શકે, આખી રાત એનો ટાઈમ જાય અને એમાંય પાછું ધાર્મિક
જે ભગવાન કૃષ્ણની લીલા ધર્મને લગતું, આપણી સંસ્કૃતિને લગતું એને આખી રાત જાણવા મળે, સાંભળવા મળે, એ લોકો તરફથી જે કંઈ દાન મળે તો સામે જે દીકરી પહેણાય તો એને દાન મળે, એમાં પણ રાખી અગો ક્યાંય રામદેવજી મહારાજનો મંડપ યજ્ઞ હોય તો એમાં પણ જાદુ બધું માણા હોય, કોઈને ભજન ગમતા હોય તો એ ભજનમાં હોય, કોઈને કૃષ્ણ લીલા ગમતી હોય તો માણા હંચવાય રહે, જેને ઘેરે પ્રસંગ હોય કે કોઈ ગામમાં પ્રસંગ હોય તો રામદેવજી મહારાજના મંડપમાં, પછી ક્યાંય સમૂહ લગ્ન હોય, પછી કોઈનો પ્રાઇવેટ પ્રસંગ હોય, કોઈ પણ જગ્યાએ અમે ઘણા એવાય કાર્યક્રમ કર્યા છે કે સ્કૂલમાં શિક્ષકોની વિદાય હોય, એવું અહીંયા આપણે આજોઠાની બાજુમાં ઉમરી ગામ જ્યાં શિક્ષકોની વિદાય હતી ને એમાં અમે કાનગોપી કરી, એટલે કાનગોપી તો કોઈ પણ ના લાભાર્થે, કોઈ મંદિર બનાવવું હોય એના લાભાર્થે, પછી માનો કે કોઈ ગામ એવું હોય અને એ ગામમાં કોઈ એ બાવા સાધુ કે બ્રાહ્મણ હોય કે અથવા આગળ કોઈ પણ જ્ઞાતિનો નબળો માણસ હોય અને એને પૈસા ટકા કોઈ આર્થિક બીમારી આવી ગઈ હોય, જોકે એવા ઘણા કાર્યક્રમો તો એની બીમારીના ફંડ એકઠું કરવા માટે કોઈ એક જણો ઉઘરાવા જાય તો ઘણો સમય લાગી જાય, એ લોકો એવું આયોજન કરતા હોય કે આપણે કૃષ્ણલીલા રાખી અને એમાં જે કંઈ ફંડ થાય આની બીમારી માટે વાપરશું, આના માટે વાપરશું, એવા ઘણા બધા ઘણાના લાભાર્થે, કોઈ પણને લાભાર્થે, પણ એનો હેતુ સાર્વજનિક હોવો જોઈએ, કોઈ પ્રાઇવેટ લાભાર્થે કાનગોપી ન થાય, પણ સાર્વજનિક જે ગામ આખું મળીને કે ભાઈ આપણે આ કરવું છે, ક્યાંય સ્મશાનને લાભાર્થે કે ક્યાંય કોઈ ગામનું સ્મશાન અને સુશોભન કરવા માટે, સ્મશાનનું માનો કે અતિ વિશેષ બનાવવા માટે, એના માટે કાર્યક્રમ, કોઈ મંદિરના લાભાર્થે, ખાલી ગૌશાળા માટે થાય એવું નથી, પણ તમામ ધાર્મિક સ્થળો માટે કોઈ પણ જગ્યાએ આ કાનગોપી કાર્યક્રમ કરી શકે, ટૂંકમાં ફંડ એકઠું થાય અને પછી તો એ ગામ લોકોને આયોજકો જે કંઈ માનો કે નક્કી કરે કે આપણે સ્મશાનમાં વાપરવું છે કે રામ મંદિરમાં વાપરશું કે હનુમાન બાપાનું મંદિર બનાવવું છે, અગર તો કોઈ ગામમાં કોઈ દુઃખી ઘર હોય એને આર્થિક બહુ મોટું દવાખાનું આવી ગયું એના માટે, તો એના માટે કૃષ્ણ લીલા કરી શકે. પછી અમે જ્યારે કાર્યક્રમ ચાલુ કરીએ ને ત્યારે રજૂઆત કરી દઈએ કે આજનું આ જે કંઈ ફંડ છે ભાઈ આના માટે છે, પછી એ લોકો આપણે દાન આપે. એટલે આપણે ટૂંકમાં કહી શકીએ કે કોઈ બીજાને તમે કેવી રીતથી વધારેમાં વધારે પૈસાની રીતથી બરોબર છે મદદ કરી શકો એનો હેતુ કાનગોપી મંડળીનો હોય છે, ફક્ત એવું નથી કે આપણે ગાયોના લાભાર્થે છે. જગદીશભાઈ, તમારા ગ્રુપ દ્વારા છે એ ગુજરાત રાજ્યમાં જ તમે કાનગોપી મંડળીની રજૂઆત કરી છે કે અન્ય રાજ્યોમાં પણ તમે આ રજૂઆત કરેલી છે? ના, અમે ગુજરાતમાં તો ઓલ ઓવર, જો કે જૂનાગઢ જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, ભાવનગર જિલ્લો, સોમનાથ જિલ્લો, બધા જિલ્લામાં પ્રોગ્રામ અમે કર્યા જ છે, જોકે ક્યાંય અમુક એરિયામાં અમુક વર્ષમાં એક એરિયામાં વધારે પડતા પ્રોગ્રામ હાલતા હોય, વધારે પડતા રાજકોટ કે જે પૃષ્ટિ સંપ્રદાયને સંકળાયેલા હોય એ લોકો વધારે કરે, પણ હવે પછી જો કે કાનગોપીનો ક્રેઝ એવો થઈ ગયો, થોડે થોડે ધીમે ધીમે લોકો છે એ કાનગોપી તરફ વળ્યા છે, એટલે ગમે ત્યાં પ્રોગ્રામ થાય, પણ અમે ગુજરાત રાજ્ય સિવાય મહારાષ્ટ્રમાં પણ પ્રોગ્રામ કરે છે, એ લગભગ અંદાજે 3-4 કે 5 વર્ષ પહેલાં જે લોકોએ આપણું ગુજરાતી સમાજ છે, ગુજરાતી જે આપણા એના ગુજરાતના વતનીઓ છે એ લોકો અમારો કાર્યક્રમ જુનાગઢ જોયો, એના સગાવાલાની આવ્યા હતા એને જોયો તો કે ભાઈ આપણે બીજા કાર્યક્રમો કરી તો આ તો આપણી સંસ્કૃતિ ને આપણી બાજુના જ કલાકાર, પછી એને એવું નક્કી કર્યું ત્યાં પૂનાની અંદર, મહારાષ્ટ્રમાં પૂનાની અંદર જે ત્રિમૂર્તિ ગાર્ડન છે એમાં અમારો આખો કાર્યક્રમ સ્પેશિયલ ખાલી આપણે બતાવવા માટે, સંસ્કૃતિ બતાવવા માટે, કોઈ પૈસાનો હેતુ નહોતો, ત્યાં કોઈ ફાળો કરવાનો, પણ આપણી અહીંનું જે કંઈ આપણી આ જે કંઈ લીલાઓ હાલે છે, જે કંઈ કાર્યક્રમો એ બતાવવા માટે એ લોકોએ પૂનામાં પણ પ્રોગ્રામ કરે છે, અને પૂનાથી આગળ આ 2 વર્ષ ત્યાં જે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે ભીમાશંકર મહાદેવ, ત્યાં આપણી જ બાજુના એક પરિવાર છે વાજા પરિવાર, એમણે ત્યાં એને પોતાને પ્રાઇવેટ હોટલમાં બોલાવી અને લિમિટેડ માણસોમાં પણ ત્યાં પૂનાની અંદર પૂનાથી આગળ 150 કિલોમીટર ભીમાશંકર જ્યાં કહેવાય ત્યાં પણ પ્રોગ્રામ કરેલો છે, એટલે એવું નથી રાજ્ય બહારના પ્રોગ્રામે કરેલો હોય, માનો કે ગુજરાતની બહાર ગમે એ રાજ્યમાં જો કે અમને કોઈ સ્પોન્સર હોય અને બોલાવે કે આ રીતનો કાર્યક્રમ, પણ એ લોકો અહીંયા આવે અને જોય, કારણ કે આ બધી વસ્તુ હજી બધે પહોંચી નથી, એટલે કોઈ જોય અને બોલાવે તો ગમે ત્યાંથી, અમે તો આ 2 પ્રોગ્રામ 2 કે 3 પ્રોગ્રામ મહારાષ્ટ્રની અંદર કરેલા છે. રાજકોટ જિલ્લામાં પ્રોગ્રામ કર્યા, પણ જૂનાગઢ જિલ્લામાં એટલા પ્રોગ્રામ થયા, ત્યાર પછી રાજકોટ જિલ્લામાં કર્યા, જૂનાગઢ જિલ્લામાં, ત્યાર પછી હવે ધીમે ધીમે સોમનાથ જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં હજી પણ ઓછા પ્રોગ્રામ છે, કારણ કે એ બાજુ હજી જો કે બીજી સિસ્ટમ હોય આપણી સંસ્કૃતિ, જો કે બીજા જે કે આપણા તે કાર્યક્રમો છે જેવા કે રામા મંડળ એવું વધારે હાલતું હોય, કાનગોપી ઓછી જ હોય, બાકી લગભગ ઓલ ઓવર બધા જિલ્લામાં આપણે ગુજરાતની અંદર તો
ઘણા ખરા જિલ્લા એવા, કોઈ એવો જિલ્લો નહીં હોય કે ન્યાય પ્રોગ્રામ નહીં કર્યો. તમામ જિલ્લાની અંદર બે પાંચ પ્રોગ્રામ તો અમે કરેલા જ છે. જગદીશભાઈ, કાનગોપી મંડળી વિશે ઘણું બધું અમે લોકોએ જાણેલું, હવે અમારી ચેનલના માધ્યમથી આ પ્રેક્ષકોને શું સંદેશો આપવા માંગો છો કે જેથી લોકો આપણા આ સાંસ્કૃતિક વારસાને દિન પ્રતિદિન વધારેમાં વધારે જોઈ અને જાણે પણ? જો કે આ તમારી ચેનલના માધ્યમથી પ્રેક્ષકોને હું એવો સંદેશો આપવા માગું છું કે આ જે કૃષ્ણલીલા છે, જે કંઈ અમે કલાકારો દ્વારા જે કૃષ્ણલીલાને રજૂ કરીએ છીએ, જોકે આ તો આપણી જૂની અને પરંપરાગત જે આદિ અનાદિ કાળથી હાલી આવે છે એ લીલા છે. અને આ અત્યારના જમાનામાં જોકે બધાએ બધું જોવે જ છે, પણ લુપ્ત ન થાય એના માટે પ્રેક્ષકોને એવો સંદેશો આપવા માગું છું કે વધારેમાં વધારે તમે આ કૃષ્ણલીલાને જોવ, એને નિહાળો. એમાં શું પાત્ર છે, કોણ કેનું પાત્ર ભજવે છે, કેવી રીતનું ભજવે છે, અને એ લીલાની અંદર શું કહેવા માગે છે, અને એ લીલા તમને જૂની યાદી તાજી કરાવવા માટેની આ લીલા રજૂ કરી, તો વધારેમાં વધારે લોકો આને કોઈના કોઈ માધ્યમથી, કોઈ યુટ્યુબ ચેનલના માધ્યમથી, ટીવીના માધ્યમથી કે લાઈવ, પણ વધારેમાં વધારે આ નિહાળે એવો પ્રેક્ષકોને અમે સંદેશો આપવા માગીએ. જગદીશભાઈ, ખાસ કરીને આપણો જે યુવા વર્ગ છે એ અત્યારે બીજા ઘણા બધા ચલચિત્રો છે અને રજૂઆત તરફ પાછો વળ્યો છે, એનું કારણ છે ક્યાંક ને ક્યાંક છે, બરોબર છે, ટેકનોલોજીના કારણે. તો તમે યુવાનોને શું સંદેશો આપવા માંગો છો કે જેથી એ લોકો આપણા તરફ, એટલે મતલબ આપણો સાંસ્કૃતિક જે કાર્યક્રમ છે એની તરફ પાછા વળે? જો કે દરેક યુવાનોને એવો સંદેશો આપણે આપીએ કે ભાઈ, જે તમે બીજા ચલચિત્રો જોવો છો, જે બીજા નાટકો જોવો છો કે જે કંઈ જોવો છો, એમાં વધારેમાં વધારે અત્યારે યુવાનો પાત્રને અનુલક્ષીને જોઈ છે કે આ પાત્ર કેવું છે, કારણ કે આ ડાન્સ કરવાવાળું કેવું છે, આ કેવું છે, પણ પાત્રને અનુલક્ષીને જે આપણી એમાં શું કહેવા માગે છે અને એ શું છે, ક્યાંથી આવ્યું છે કે ક્યાંનું છે, જોકે એ કોઈ નામઠામ વગરનું હોય, પણ આ તો જે ગીતાજીની અંદર વર્ણનમાં આવી છે, ભાગવત ગીતાની અંદર જે બતાવવામાં આવ્યું છે, અને વર્ષો જૂની જે કૃષ્ણલીલા છે. અને જોકે યુવાનો દરેક મિત્રોને અમે તમારા ચેનલના માધ્યમ દ્વારા જણાવવામાં આવી છે કે ભાઈ, તમે જે કંઈ બીજું જોતા હો તો જો એની નાની, પણ હારે હારે જે આપણી જૂની સંસ્કૃતિ છે, જે આપણા લોહીમાં વણાયેલી છે, એને ન ભૂલે. બીજું જોઈ એમાં ના નથી, જોવ જેને ફાવે જો, પણ આ ન આપણું જે હાથું છે એ નષ્ટ ન થઈ જાય એની ખાસ નોંધ રાખે, અને વધારેમાં વધારે કાનગોપી નિહાળે, ભગવાન કૃષ્ણના ગુણગાન ગાય, ને ભગવાનને જે જીવા છે, ભગવાનને જે જીવન જીવવું છે એવો જીવન જીવવાનો પ્રયત્ન કરે, એવી એને સંદેશો આપવા માંગીએ. જગદીશભાઈ, આપની પાસેથી કાનગોપી મંડળીની ઘણી બધી વાતો અમે જાણેલી. જ્યારથી આપ છે કાનગોપી મંડળીમાં જોડાયા છો ત્યારથી લઈ અત્યાર સુધી આપણે ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હશે અને પરિસ્થિતિમાંથી આપ પસાર પણ થયા હશો. જગદીશભાઈ, સૌ પ્રથમ આપણે આ સમાજ છે એ તમારું બાળપણ કેવી રીતથી વીતેલું છે, તમે ક્યાં શિક્ષણ મેળવેલું છે, કે તમારા અંગત જીવન વિશેનો ટૂંકમાં પરિચય થઈ જાય? જોકે મારું ગામ ટીકર છે, વંથલી તાલુકો, અને જગદીશભાઈ મેણસીભાઈ ભેટારિયા મારું ફૂલ નેમ છે. અને જોકે મેં પ્રાથમિક શિક્ષણ અમારા જ ગામની સ્કૂલમાં ટીકર પ્રાથમિક શાળાની અંદર શિક્ષણ મેળવ્યું છે, અને જોકે બધાય બાળકોને જેમ જ મારું બાળપણ વીત્યું છે. અને પ્રાથમિક શિક્ષણ મેળવ્યા પછી થોડીક જોકે ભગવાનની કષ્ટી ને હિસાબે થોડુંક દુઃખ આવ્યું હતું, કારણ કે મારા ફાધર એસપાર થઈ ગયા ત્યારે મારી ઉંમર લગભગ 10-12 વર્ષની હતી. ત્યાર પછી મેં અમારી ગામની સર્વોદય હાઈસ્કૂલની અંદર 8-10 ન્યા અને 10માં સાયન્સમાં મેં પાસ થઈ ગયેલો છું, અને ત્યાર પછી જૂનાગઢ વિવેકાનંદ સ્કૂલમાં અને 12મું અને FYBA બાવદિલ કોલેજમાં અને MA એક વર્ષ MAનું ઘોડાસરા કોલેજમાં કરેલું છે. એટલે તમે શિક્ષણ છે એ બધી જ રીતથી જેટલું તમને યોગ્ય લાગ્યું એટલું તમે કરેલું છે, તેમ છતાં પણ તમે આ કાનગોપી મંડળીમાં સુખનજીનું પાત્ર ભજવવાની પ્રેરણા તમને ક્યાંથી સૌ પ્રથમ મળેલી હતી? જો કે પહેલાં તો અમે નાના નાના કાર્યક્રમ, જે ગામના સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, ગામ પહેલેથી, જો કે મારા જીવનની અંદર મારો ધ્યેય એવો જ હતો કે હું બીજા માટે કંઈક સેવા કરી શકું, બીજા માટે કંઈક કરી શકું, સેવાની થોડીક ભાવના. એટલે ધીમે ધીમે પહેલાં અમે ગરબી મંડળની અંદર જોડાણા, તો ગરબી મંડળની અંદર ગામમાં ને ગામમાં તો બધાએ ને શરમ આવે, તો જે ગરમી મંડળની રાસવાળી બાળાઓ એના માટે ફંડ એકત્રિત કરવા માટે હું પહેલાં ખોટે ખોટા એકલો ડાગલો થતો, પછી કોમિકનું પાત્ર લેતો. એટલે પહેલેથી જોકે મને હાસ્યનું એવું મગજમાં લાગી ગયું કે ભાઈ આ કરવાથી બધાને આનંદ આપી શકું અને કંઈક બીજા માટે કરી શકું,
એટલે પેલા ગરબી ની અંદર નાના નાના કોમિક ના પાત્ર ભજવતો, એક પાત્ર અભિનય કરતો અને ગરબી મને ત્યાંથી મારી શરૂઆત. ધીમે ધીમે મટિયાણા ગામ, અમારી બાજુનું માણાવદર તાલુકાનું મટિયાણા ગામ, કે જ્યાં જોકે ત્યાંની પ્રખ્યાત કાનગોપી મંડળી હતી, એમાં ધીમે ધીમે ઇન્વર્ટ થયો. એને હિસાબે થોડું ઘણું મને આ કાનગોપી વિશેની માહિતી મળી અને એમાંથી થોડુંક પ્રોત્સાહન મળ્યું. ત્યાર પછી જોકે ફાળોદરવાળા નારણભાઈ, પછી ચોટાવાળા નાનભાઈ મારું, જોકે એ મારું છે એટલે મારા મામાએ મારું છે એટલે હું એને મામા કહું, એમના તરફથી એ થોડી થોડી રીતે એમાં જે આપણી ઘેરની મંડળી છે જૂનવાણી દેશી મંડળી એમાં ઇન્વોલ્વ થયો. ત્યાર પછી એમાં જે થોડા થોડા કાર્યક્રમો મંડપમાં મેળામાં, પણ એમાં પાત્ર જોકે મારું હાસ્ય કલાકાર હતું, મને એ જ શોખ હતો કે ભાઈ આમાંથી બધાએ વધારેમાં વધારે આનંદિત, બાળકોથી માંડીને બધાને મજા આવતી હોય તો આ પાત્ર, એટલે મેં એ પાત્ર સુખાનજીનું પસંદ. એમાંથી આગળ હાલતા હાલતા જોકે ઉપલેટા તાલુકાનું કોલકી ગામ અને બટુકભાઈ ગોપી, કે જે ઘણા બધાએ જેણે કાર્યક્રમો કર્યા છે એને મારે મુલાકાત. ત્યાર પછી જોકે હું ઓલ ઓવર બજારમાં આવ્યો છું, બધા આમ બધા મને સૌપ્રથમ બટુકભાઈ છે, હા એનાથી પ્રોત્સાહિત પ્રોત્સાહિત થયા, એનાથી પ્રોત્સાહિત થયા બટુકભાઈથી, કે એને મને એના ગ્રુપમાં સામેલ કર્યો. એનું પણ ગ્રુપ હતું, એના ગ્રુપમાં અંદર મેં 5-6 વર્ષ એના ગ્રુપમાં સુખાનજીનું પાત્ર ભજ્યું. પછી મેં મારું અલગ ગ્રુપ બનાવ્યું કે જે આ મારા ટીમના કલાકારો છે, અને મેં મારું ગ્રુપ બનાવ્યું. ત્યાર પછી મને પાળોદરવાળા નયનભાઈ, મટિયાણાવાળા નયનભાઈ, ખાસ કરીને જોકે ચોવટાવાળા નયનભાઈ, કે જેમનો કાયમી માટે જે એવો છે ચોવટાવાળા નયનભાઈ, કે ભાઈ આ નાના નાના કલાકારો છે અને આને જીમ બને એમ આગળ લઈ આવવા, એટલે વધારેમાં વધારે જોકે મારા ગ્રુપને કોઈએ સપોર્ટ કર્યો હોય અને વધારેમાં વધારે આગળ પડતા લઈ આવવામાં જેને પ્રયત્ન કર્યો, તો અમારે ચોવટાવાળા નયનભાઈ, કે જે હું મામા કહું છું, એને બહુ પ્રોત્સાહન આપ્યું. હજી એનો જે એવો જ છે, અને પછી મેં મારી રીતે જે આ મેં કીધું કે બટુકભાઈ ભેગાથી અલગ પડીને આ મારું શૂટ છે. તમારો આ મુખ્ય પ્રેરણા સ્ત્રોત બટુકભાઈ એ છે, તમને ઘણો બધો સહયોગ આપ્યો, એની સાથે તમે નાયણભાઈ છોટાવાળા છે, નાયણભાઈ પાડીદરવાળા, એ લોકોએ ભી એટલો સહયોગ આપ્યો બધા. પછી આ બાજુના એરિયાની અંદર જે આપણે સોમનાથ જિલ્લાની અંદર જો કોઈ અમને પહેલી વખત લાવનાર હોય તો આજોઠા ગામના અને મારા પરમ મિત્ર જેને હું મોટા ભાઈ તરીકે ગણું છું, એવા અમીરભાઈ ઉકાભાઈ બારક, જેની આજોઠા પાટીએ હોટલ છે તાની, આ બાજુ લઈ આવનાર હોય તો અમને અમીરભાઈ ઉકાભાઈ બારો નજી કાયમી માટે, જોકે મારા માટે મોટા ભાઈ સમાનને કાયમી માટે મને સપોર્ટ કરે છે. પછી શરૂઆત જ્યારે મેં કરી, સોરી એક વખત હું ભૂલી ગયો કે જ્યારે મેં ટિકટથી શરૂઆત કરી છે તો એમાં મારા જ ગામના ગોવિંદ બાપા મરજાદીના દીકરા પરબતભાઈ, એને પણ મને ઘણો સહકાર આપ્યો. અને હકીકતે ગરબીમાંથી જો ગાતા શીખવાડ્યું હોય ને તો અમારે પરબતભાઈ ટિકરવાળા, મારા જ ગામના મરજાદી ગોવિંદ બાપાના દીકરા છે, એમનો મને ખૂબ પહેલેથી હુક મળી. ત્યાર પછી જોકે આ ત્રણેય નયનભાઈ, ત્યાર પછી અમારે અમીરભાઈ બારડ, એમનો પણ મને ખૂબ સહયોગ મળ્યો. અને એમની પણ ઈચ્છા એવી હતી કે તમે આગળ ને આગળ વધો અને લોકો તમને વધારે ઓળખતા થાય. ત્યારબાદ તો પછી આ તમારી ચેનલની મુલાકાત થઈ અને એ લોકોએ જોકે ઘણું પ્રોત્સાહન આપ્યું છે, એની એવી ધ્યેય છે કે આગળ ને આગળ જાઓ, એટલા માટે આ બધાનો સપોર્ટથી જ અમે અહીં પૂજા છીએ. એટલે તમારી સફળતા પાછળ ઘણા બધા લોકોએ તમને મદદ કરેલી છે અને આજે આ ઇન્ટરવ્યુની અંદર તમે એ લોકોને યાદ પણ કર્યા છે, તો એ લોકો પણ એ સાંભળીને એ પણ લોકો ખુશ થશે. જગદીશભાઈ, ઘણી બધી મંડળીઓ થતી હોય છે, હાસ્યનું રસ છે, તમે ઘણી બધી જગ્યાએ પીરસી શકો, તો કાનગોપી મંડળી શા માટે? જો કે કાનગોપી મંડળીની અંદર જે કે જોકે તેજ પ્રોગ્રામની અંદર પણ હાસ્ય કલાકાર હોય, જે માયાભાઈ છે અને સાઈરામભાઈ છે, એવા જે હાસ્ય કલાકારો, પણ આમાં વધારે પસંદગી એવી ને આમાં વધારે આનંદ એટલા માટે આવે છે કે આમાં અમે હાસ્યની સાથે સાથે અમે અમારો અભિનય પણ જે અમે પર્સનલ રજૂ કરી અભિનય કે જે વાસ્તવિકતા બતાવી છે, અને આમાં ગાય પણ શકીએ, રમી પણ શકીએ, અને અમે જે હાસ્ય કરીએ. જોકે કાનગોપીની અંદર તમામે તમામ કલાકારો છે બેન, એ તમામે તમામને એક વસ્તુ છે કે એને જે કંઈ આપવાનું છે એ લોકો સામે જે કંઈ રજૂ કરે છે એ ચોપડીમાંથી રજૂ કરે, જે લખેલા હોય પદ, ઢોળ, પદ, કીર્તન, એ જે કંઈ કલાકારો રજૂ કરે છે એ ચોપડીમાંથી રજૂ કરે, ને અમારે જે કંઈ રજૂ કરવું હોય ને એ ચોપડીમાંથી રજૂ કરવાનું. પણ આની હારે અમે એક્શન સાથે રજૂ કરી શકીએ ને એટલે અમને વધારે આનંદ આવે. એટલે તમે હાસ્ય કલાકાર તરીકે નહીં પણ કંઈક બધી રીતથી બધું પીરસી શકો એ માટે કાનગોપીમાં, એ માટે કાનગોપી, કારણ કે આમાં અમે એક્શન સાથે પીરસી શકીએ, ઓલા તો બેઠા બેઠા એ અમને ઉગે ને અમારે તો ઊભા ઊભા જઈએ. બરાબર, એક્શન સાથે બધા લોકોનું કલાકાર
ઘણા બધા એવા ઈચ્છતા હોય છે કે ભાઈ હાસ્ય રસ પી દેશે, પણ તમે છે કાનગોપી મંડળી કે આમાં તમે બધું જ પીરસી શકો, ખાલી હાસ્ય નહીં, એની સાથે તમે કીર્તન ગાઈ શકો, કાનુડા સાથે રહી શકો, એટલા માટે તમે આ પસંદ કર્યું. ભગવાન ભગવાનની હારે રહી શકીએ, ભગવાનના ગુણગાન જગી, ભગવાનના ગોપીજનો હારે રમી શકીએ, એટલા માટે. જગદીશભાઈ, તમે કહેલું એમ તમે હાસ્યનો રસ છે ઘણી બધી વખત પીરસેલો છે, તો સુખનજીનું પાત્ર સૌ પ્રથમ છે આપે ક્યાં રજૂ કર્યું હતું, ક્યાં ગામમાં રજૂ કર્યું હતું? જો કે ઓમ તો હું કાનગોપીમાં અમારી ઘેર સાહેબની મંડીમાં જતો જ, પણ જો કે હું કહીએ એમ તો ઓરિજિનલ સુખાનજીના પાત્રમાં પહેલી વખત વંથલી તાલુકાનું ધણફુલિયા ગામ છે, અને ત્યાં એક મનોરથ કે જે લોટી ઉસો માળા પહેરામણી મનોરથ હતો, એમાં વંથલી તાલુકાના ધણફુલિયા ગામથી મારા ઓરિજિનલ સુખાનજીની શરૂઆત એ ધણફુલિયા ગામથી થયેલ છે. જગદીશભાઈ, તમે સુખનજીનું પાત્ર છે કેટલા વર્ષથી ભજવો છો? જો કે છેલ્લા 15-20 વર્ષથી હું સુખાનજીના પાત્રમાં છું. બરોબર. અને તમે કાનગોપી મંડળીની અંદર ફક્ત સુખનજીનું જ પાત્ર ભજવેલું છે કે અન્ય પાત્ર પણ તમે રજૂઆત કરેલા છે? જો કે આ સુખાનજીના પાત્ર પહેલાં અમારે મટિયાણા ગામની અને ઘેરની મટિયાણા ગામ, અખોદર ગામ, પછી ચોટા હોય કે પછી મને કે ઘેરની કોઈ પણ મંડળી હોય, એમાં જ્યારે જ્યારે કાનુડાની ઘટ પડી હોય તો એમાં 2-5 વર્ષ સુધી મેં કાનુડાનું પણ પાત્ર ભજવેલું છે. કાનુડાનું પણ પોશાક પહેરીને હું રમેલો છું કાનગોપી. એટલે સુખાનજી સિવાય કાનુડાના પાત્રમાં પણ રમેલો છું. અમારે ગામની મંડળીમાં, કોઠારિયાની મંડળીમાં, એ જ્યાં કાનુડાના પાત્રની જરૂર હોય ત્યાં કાનુડાનું પણ પાત્ર મેં ભરેલ છે. એટલે તમે 2 પાત્ર છે કાનગોપી મંડળીની અંદર ભજવેલા. જગદીશભાઈ, ઘણા બધા લોકો ઘણું બધું કાર્ય કરતા હોય છે, પણ તમારા કુટુંબ તરફથી તમને સહયોગ કેવો મળેલો છે આ સુખનજીનું પાત્ર આપ ભજવો છો? જો કે નાનપણમાં જ જ્યારે હું આમાં ધીમે ધીમે ઇન્વોલ્વ થયો ત્યારે જ મારા ફાધર એક્સપાયર થઈ ગયા, પણ મારા મમ્મી એટલે કે મારા બા તરફથી કે ભાઈ ઘરની ખેતી પણ હું કરતો અને જવાબદારી મારી, છતાંય વધારેમાં વધારે મને મારા મમ્મી તરફથી કે ભાઈ તું આ ભગવાનનું કાર્યમાં જાશો, ભગવાનના ગુણગાન ગાશો, ભલે અમે અમારું મહેનતાણું થોડું ઘણું લેતા હોય પણ કે ભગવાનને આ કાર્ય સારા વિચારો તરફ છે તો કાયમી માટે ભાઈ તું તારે જા, વાંધો નહીં. કોઈ દી મને એવું નથી કીધું કે ભાઈ કાલે આપણું કામ છે તો હું કરશું, તું રાતે હોયો જા તો ઉજાગરો. વધારેમાં વધારે સપોર્ટ મારા મમ્મી તરફથી મળ્યો છે મને. ત્યારબાદ જો કે મારા મેરેજ થયા પછી મારા ધર્મપત્ની તરફથી પણ એવો ને એવો મને સહયોગ મળ્યો છે કે હું ગમે ત્યારે ગયો હોય, જો કે હું સુખાનજીનું પાત્ર જેવું છે કે મેં આ ડ્રેસ પહેર્યો હોય તો સવારે એમાં કેટલી જાતના દાગા થઈ ગયા હોય, આળોટા હોય, ગોથા માર્યા, પણ એને કોઈ દી એમ નથી કીધું ભાઈ આ શા માટે, એમ કે કાંઈ વાંધો નહીં, તમે જાવશો તો ભગવાનનું કાર્ય અને સારા ગુણગાન ગાવા જાવશો ને સારા કામમાં જાવશો, એટલે એનો પણ એટલો સહયોગ છે. કેમ કે તમારા મમ્મીએ છે બરોબર તમારી પરિસ્થિતિ, કેમ કે પપ્પા છે એના નિધન પછી છે, એણે ઘણી બધી પરિસ્થિતિમાંથી તમે કીધેલું કે મેં છે એમએ સુધીનું શિક્ષણ મેળવેલું છે, જોકે શિક્ષણ મેળવેલું એના પછી હરેક માતાને પિતાને હોય જ કે મારો દીકરો છે નોકરી કરે, પણ તેમ છતાં તમને આ પાત્ર સાથે છે એણે સ્વીકાર્યો, એક સરાહનીય કાર્ય કહી શકાય. જોકે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા પછી ટૂંક સમયમાં થોડાક વર્ષ 2 વર્ષમાં મારો મોટો ભાઈ એ પણ એક્સપાયર થઈ ગયો, અને ત્યાર પછી એનો દીકરો 18 વર્ષની ઉંમરનો એ પણ એક્સપાયર થઈ ગયો, છતાંય મારા ઘર તરફથી કોઈ દી મને આ બાબતમાં રોકવા નથી, નકર મેં મારી નાની ઉંમરમાં, જો કે 2 લોકો બૂમતો, 3 મારી નાની ઉંમરમાં મેં 3 લોકોના, જો કે પાર્થિવ શરીરને મેં કાંધ આપી છે, મારા ભાઈને, એના દીકરાને અને પપ્પાને. જો કે તઈ તો મને કોઈ જાતનું સમાજનું જ્ઞાન નહોતું તે વખતે, આવી પરિસ્થિતિમાંથી હું 85 ગયો, જો કે બહુ દુઃખ સહન કર્યું, છતાંય એવી પરિસ્થિતિમાં પણ મારા ઘરના કોઈ દી મને મારી મમ્મી કોઈ દી એમ નથી કીધું કાંઈ નથી જવું, પછી ગરબી મંડળનું કાર્ય હોય કે ગામનું કોઈ પણ સેવાતું કાર્ય, મને કોઈ દી ક્યાંય જવાની કોઈ દી જ્ઞાન, પૂરેપૂરો સપોર્ટ મને મારા ઘર તરફથી મળેલો. તમે આ કાનગોપી મંડળીની અંદર સુખનજીનું પાત્ર રજૂ કરો છો, આના સિવાય છે તમારા અંગત જીવનની અંદર તમે કઈ કઈ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા? જો કે અંગત જીવનમાં તો સુખાનજીના પાત્ર સિવાય હું મારી ખેતી સંભાળું છું, મારે 8-9 વીઘા જમીન છે, એ ખેતીની પણ જવાબદારી હું પોતે સંભાળું છું, અને ગામની અંદર કોઈ પણ સેવા કે કાર્ય હોય, પછી અમારા સમાજનું કાર્ય હોય તો એમાં પણ હું
હું પ્રથમ સ્થાને હોઉં, ગરબી મંડળ હોઉં, તો એમાં ગામની કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ, તમામ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છું. જગદીશભાઈ, આપના વિશે પ્રેક્ષકોને ઘણું બધું આ વાર્તાલાપની અંદરથી જાણવા મળ્યું હશે. જગદીશભાઈ, દરેક કાર્ય કરતા હોય છે ત્યારે ઘણી બધી અડચણો આવતી હશે, એમ તમે સુખનજીનું પાત્ર છે એ ભજવો છો, તેમાં તમને ઘણો બધો સંઘર્ષ કરીને તમે આ પાત્ર સાથે ટકી રહ્યા છે, તો એ સંઘર્ષ છે એના વિશે આપ જણાવશો. જો કે આ સુખાનજીના પાત્રની અંદર જ્યાંથી હું આવ્યો, એ પહેલાં જ્યાંથી હું આ કાનગોપીની અંદર કૃષ્ણલીલા અંદર જો છું, એમાં ઘણા બધા મેં સંઘર્ષો કર્યા. જો કે મારી ઘરની પરિસ્થિતિ પણ બહુ નબળી હતી અત્યંત, અને જો કે મારા સિવાય એ કોઈ કામમાં વાળું નહોતું, ટૂંકી જમીન હતી, અને એમાંય જે મારા ફાધર એક્સપાયર થયા, મારા ભાઈ એક્સપાયર થઈ ગયા, એનો દીકરો એક્સપાયર થઈ ગયો, અને જ્યારે હું આમાં શરૂઆતથી આવ્યો ત્યારે, જો કે ન મારી પાસે મોટરસાઇકલ હતી, ગાડી નહોતી, કે ગાડીમાં નાખવાના પેટ્રોલના પૈસા નહોતા, જો કે ખેતી પણ સૂકી હતી, પાણી વગરની જમીન હતી, ને રાતે હું કાનગોપી કરીને આખી રાત રમીને આવ્યો હોય તો સવારે પાછો મજૂરી જતો, કોઈનું કામ કરવા જતો. પછી 5 વર્ષ તો એવા મેં કાઢ્યા કે જો કે મારા ઘરની જવાબદારી મારા ભાઈ ને ફાધર એક્સપાયર થઈ ગયા, પછી જવાબદારી સંપૂર્ણ મારી ઉપર આવી ગઈ, મારે ભણવાની ટોટલી. જ્યારે હું ભણતા ભણતા તો બધી જવાબદારી મારી હતી, બે બહેનો હતી એની જવાબદારી મારી હતી, તો રાતે હું કાર્યક્રમમાં જતો, દિવસે આવીને મજૂરી કરવા જતો, જો કોઈના ખેતરમાં કામ કરવા જતો, પછી ટોલ કરતો. અને મેં આ કાનગોપીની હારે હારે, જો કે ઘઉંની ગુણુંના ટ્રેક્ટર ભરેલ છે, રેતીના ટ્રેક્ટર ભરેલ છે, ઘણી મજૂરી કરી, પણ છતાંય કે આ રસ્તો મને એવો લાગ્યો કે આમાં મારો સ્વાર્થ અને પરમાર્થ બે છે. એટલે એટલી એટલી મહેનત, આખી રાત ઉજાગરો હોય તો હવારે કામે ગયા હોય, પાછા રાતે મંડળીમાં જાય હવારે કામે ગયા, પણ આ સ્વાર્થ ને પરમાર્થ બે હતું. તો આવી રીતના ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો, કે આપણી પાસે ક્યાંય જવું હોય તો એના પૈસા ન હોય, ગાડી ન હોય, છતાંય ભગવાન ઉપર ભરોસો રાખી અને આ સ્વાર્થનું પરમાર્થનું કામ છે ને મેં છોડ્યું નથી. આનાથી છે ઘણા બધા લોકો પ્રોત્સાહિત થશે કે હરેકની જિંદગીમાં છે સુખ અને દુઃખ બંને આવતા જ હોય છે, પણ ગમે એવું દુઃખ આવે પણ તેમ છતાં પણ એમાંથી આપણે ભગવાન પર ભરોસો રાખીને એમાંથી રસ્તો મેળવવો જોઈએ. જગદીશભાઈ, તમે જણાવેલું એમ તમે ઘણી બધી પરિસ્થિતિમાંથી પસાર થઈને પણ આ પાત્ર સાથે બરોબર છે ટકી રહ્યા છો, તો આપ છે આ સુખનજીનું પાત્ર હજુ કેટલા વર્ષ સુધી ભજવવા માટે ઈચ્છો છો, કે બીજું ભવિષ્યમાં તમારું કંઈ એવું પ્લાનિંગ છે કે નહીં આ પાત્ર સિવાય પણ હું બીજી પ્રવૃત્તિ કરવા માગું છું? જો કે હવે તો આની આરે સંકળાઈ ગયેલા છે પૂરેપૂરા, અને પૂરેપૂરા કાનગોપીમાં ઇન્વર્ટ થઈ ગયા છે, પણ અમારી ઈચ્છા એવી છે, તમે પૂછો એમ કે કેટલા વર્ષ સુધી અને ક્યાં સુધી તમે આ પાત્ર ભજવવા માગો છો, તો અમારી દિલથી એવી ઈચ્છા છે કે જે અત્યારના સમય પ્રમાણે, જે આ ટેકનોલોજીના સમયમાં અને જે ટીવી અને મોબાઈલના યુગમાં જે કંઈ આપણી સંસ્કૃતિ ધીમે ધીમે ખતમ થઈ રહી છે, તો અમારે પોતાની દિલથી એવી ઈચ્છા છે કે જ્યાં સુધી આપણા એકો એક ગામડાની અંદર આ કૃષ્ણ લીલા શું છે, અને એકો એક ગામડામાં કૃષ્ણ લીલા થાય, એકો એક ગામમાં કૃષ્ણની લીલાને જાણે સમજે અને એના ઉપર વિચાર કરે ને યુવાનો આકર્ષિત થાય, તો જ્યાં સુધી એકો એક ગામડા અમે ન ફરી લઈને એકો એક ગામમાં એક વખત, એક ગામમાં એક વખત કાનગોપી ન થાય, ત્યાં સુધી જો ભગવાન દ્વારકાધીશની કૃપા થાય, તો જ્યાં સુધી ભગવાન દ્વારકાધીશ અમને આ ગામડે ગામડે એકો એક કોઈ ગામ બાકી ન રહે એવી અમારી દિલથી ઈચ્છા છે, અને એ ઈચ્છા ભગવાન દ્વારકાધીશ અમારી પૂર્ણ કરે ત્યાં સુધી આ ચાલુ રાખવા માગીએ છીએ. તમારું મનપસંદ હાસ્ય કલાકાર કોણ છે? મનપસંદ હાસ્ય કલાકાર તો જો કે માયાભાઈ આહીર, એને હું બહુ સાંભળું છું, કારણ કે એ મારી જેમ સ્ટેજ ઉપર કંઈ કંઈક એક્શન સાથે રજૂ કરે છે, એટલે મને બહુ પ્રિય છે. જગદીશભાઈ, આપના વિશે અમે ઘણું બધું જાણેલું, કાનગોપી મંડળી વિશે જાણેલું, સુખનજીનું પાત્ર આપ કેવી રીતથી ભજવો છો એ બી જાણેલું. હવે અંતે છે બરોબર આ વાર્તાલાપ આપણે એવી રીતથી અંત કરીશું કે અમારા પ્રેક્ષકો માટે આપ છે એ હાસ્યની દિલધડક છે એક રજૂઆત થઈ જાય. હા, જો કે હાસ્યની અંદર તો કાનગોપીની અંદર તો અનેક અનેક પ્રકારના હાસ્ય આવે, કે જેવા કે દાન લીલાની અંદર મૈયારાનું અને સવાનનું હાસ્ય આવે, પછી માનો કે કોઈ સારી એવી ભેટ આવી હોય કોઈ પણ આ લાભાર્થી હોય, તો એમાં પણ મારો એક ફેવરિટ શબ્દ છે ટી, ફેવરિટ મારો શબ્દ છે એ વિના પણ. જો કે આપણે જે પહેલાં બેન વાત કરી એમ કે અત્યારના યુવાનો જે
બીજા ચલચિત્રો તરફ જઈ રહ્યા છે, એમાં એક હું હાસ્યની ઝલક આપું છું. ગમે ત્યાં પ્રોગ્રામ હોય કે ભાઈ જે આપણી ઝૂનવાણી વાતો છે, ઝૂનવાણી જે છે એ ઝૂનવાણી ઝૂનું અને જે દેશી આપણું પહેલાં હતું એમાં જે મજા છે, અટાણે ફેશનમાં મજા નથી. જોકે પહેલાં ગાડામાં જાનું જોડતા અને જે આનંદ આવતો એ ગામમાં હારા એક જ બરધુની જોડ હોય ને એ ગાડું હણ ગાર્યું હોય એમાં મોટા મોઢા ઘેર એક મોટા સાફાવાળો બેઠો હોય અને એ કોઈને રાય હડવા ન દે એને એમ થાય કે હું 18 વ્હીલનું ટોરસ હકાવું એવો એનો રૂઆબ હોય અને એ જે ગીતો હતા અને એ જે ગાડામાં રોદા ખાતું ખાતું જાનું જાતું ને એ મજા હતી ને એ અટાણે લક્ઝરી નથી. કારણ કે લક્ઝરીમાં જાન જોડો ને પાછી કેદી જોડવી પડે ને નક્કી ન હોય, કારણ જાન લઈને ગયા હોય ને કંઈ ના છન ભાઈ લઈ લેતો એને પાછો થાય. અને એમાં જે ઝૂનવાણી ગીતો હતા કે એ જે જાનું જાતું એમાં જે ગીત ગવાતા ને પહેલાં તો કોઈને પૂછવું ન પડે કે આ જાન કઈ જ્ઞાતિ ને ગામના પાદરમાં જાન આવે ને એ જાનડિયું ગીત ગાય ને તો ખબર પડી જાય કે આ જાન આયરની છે, આ જાન દરબારની છે, આ રજપૂતની છે, આ કોરીની છે. અને અટાણે તો એવું એવી ફેશન આવી ગઈ કે અટાણે તો ખબર ન પડે ગામના પાદરમાં જાન એવી કે ખબર ન પડે કે આ બધું ખીસડો થઈ ગયું કે આમ આમ વરરાજાનું સ્વાગત કરતા હોય જાણે વરરાજા ઉપર હુમલો કરતા એવા ગીત ગાય. એમાં અટાણે કેવા ગીત ગાય જાનડી વરરાજા પક્ષની હોય તો કે વીરના હાથમાં ગજરોને એ ગજરામાં મોતી એ મારા વીરને ખબર નો તી કે ગામડાની ગોતી. હા એવા ગીત ગાય સિટીની ફેર એ આપણી પાછી ડોસ્યું હોય એનો મગજ સટકી જાય કે અમારી ભણાવેલી ને અમારી શીખવાડેલી અમને સમજાવે એ અહીંથી જવાબ દે. એ કેવો જવાબ દે? એ કન્યા પક્ષમાંથી હોય કે બેનીના હાથમાં ગજરોને રે ગજરામાં ગોટો, બેનના હાથમાં ગજરોને એ ગજરામાં ગોટો, એ મારા બેનને ખબર નો તી કે એના બાપ કરતા મોટો. હા પણ હજી સારું છે કે આપણા ગામડાની અંદર તો આ બધું હાલે, બાકી એકવાર અમારા ગામમાં આ અને અટાણે જે ગીતો ગવાય એમાં એક ગીત મને જે ઝૂનવાણી ગીતો હતા ને એમાં એક ગીત મને બહુ પ્રિય છે કે જે દીકરીને વિદાય કરે અને જે ગીત ગાય કે બેના રે એ સાસરીએ જાતા એ જોજો પાપડના ભીંજાય દીકરી તો પાર કી થા પણ કે. એ જૂનું ગીત હતું અને એમાં બહેનો મોટી મોટી ઉંમરના બહેનો એ દીકરીને હિકામણ દેતા કે સાસરીએ જાય તે રોવાનું ન હોય, ત્યાં એવું કામ કરવાનું કે તારા માવતરની આબરું હાંચવજે, તારા સસરાને બાપ સમાન રાખજે, હાહુને માજ. ને અટાણે બેન મોબાઈલ આવ્યો ને ગીત ફરી ગયું. અટાણે એનું ગીત કેમ ગાય કે બેના રે એ સાસરીએ જાતા એ ભૂંજો પાપડ ના ભંગાય, હાહુ તો ઘરની કામવારી કહેવાય, એ તારા પતિને વશમાં કરીને વેવાર તું લઈ લેજે, ઓ બેની વેવાર તું લઈ લેજે, એવું તેવું થાય તો તારી હાહુને ઠીકા પાટું મારી મોબાઈલ યમને કરજે, ઓ બેની મોબાઈલ યમને. આવા ગીત છે પણ જોકે અમે શરૂઆત જ કરીએ ને તો ગમે આગળ છોકરા બેઠા તો એને પૂછી કે આ ગામ શું છે, તે ગામનું નામ દે તો અમે 2-3 વાર પૂછી ગામ તો એ છોકરાને અમે એમ કહે કે હા બરોબર છે ને મારો દીકરો સાચું બોલે, હા હુજા હુજા હુલુલુલુ હાલ્યો તારો બાપ તાલ્યો હુજા, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.